નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપનું સ્વાગત છે। મિત્રો, આજે આપની સાથે હું ચટપટ બની અને તૈયાર થતી તેમજ પૌષ્ટિક એવી દહીં સેન્ડવિચ બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું। દહીં સેન્ડવિચ બનાવવા માટે સૌપ્રથમ દહીંમાંથી એક્સ્ટ્રા પાણી દૂર કરી અને દહીંનો મસ્કો તૈયાર કરવાનો છે। તે માટે એક બાઉલમાં રાખીશું સ્ટ્રેનર, જેથી દહીંમાંથી નીતરેલું પાણી બાઉલમાં પડે। તેના પર રાખું છું સાફ સફેદ સુતરાઉ કપડું। અહીંયા મોળું દહીં લેવાનું છે। દહીં ખાટું હોય તો તેમાં એક્સ્ટ્રા પાણી એડ કરી પાણી નિતારી અને દહીંને મોળું પાડી શકાય। સરસ ઢેફા જેવું દહીં ઘરે કઈ રીતે બને તેની રેસીપી પણ મેં ચેનલ પર શેર કરેલી છે। આ રીતે હળવા હાથે પ્રેસ કરી અને જેટલું પાણી નીતરે તેટલું પાણી નિતારી લેવાનું છે। મિત્રો, દહીં સેન્ડવિચ પૌષ્ટિક છે અને સાથે ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે। સેન્ડવિચ બનવાનો આધાર દહીં પર છે। દહીંમાં જો પાણીનો ભાગ રહી જાય તો સેન્ડવિચની બ્રેડ થોડી સોફ્ટ પડી જાય છે, જેથી સેન્ડવિચ ખાવાની મજા નથી આવતી। માટે આ સેન્ડવિચ તૈયાર કરતી વખતે દહીંમાંથી સારી રીતે પાણી નિતારી અને મસ્કો તૈયાર કરી લેવાનો છે। અહીં દહીંમાંથી મેક્સિમમ પાણી દૂર કરી દીધું છે। દહીંમાંથી નીતરેલું પાણી હેલ્ધી છે અને ફેંકી ન દેતા આનો યુઝ શાકમાં કે કઢી બનાવવા માટે કરી શકાય। હવે દહીંની આ પોટલી પર વજન મૂકી અને આ રીતે રેસ્ટ આપી દેવાનો છે, જેથી તેમાં રહેલું એક્સ્ટ્રા પાણી દૂર કરી શકાય। આ દહીંને રેફ્રિજરેટરમાં રાખવાનું છે, જેથી દહીં ખાટું ન થાય। જો શિયાળાની સિઝન હોય ને ખૂબ જ ઠંડી હોય એવા સમયે તમે આ દહીંની પોટલીને બહાર રાખી શકો છો, પણ ગરમીના દિવસોમાં તો આ પ્રોસેસ માટે દહીંને રેફ્રિજરેટરમાં જ રાખી દેવાનું, જેથી દહીં ખાટું ન પડે। હવે આને રેસ્ટ આપીશું, જેથી એક્સ્ટ્રા પાણી નીતરી અને દહીંનો સરસ મસ્કો બનીને તૈયાર થાય। 3 કલાકના રેસ્ટ પછી અહીં દહીંમાંથી ઘણું બધું એક્સ્ટ્રા પાણી પણ નીતરેલ છે। હવે આ દહીંને હું એક બાઉલમાં લઈ લઉં છું। દહીંને આ રીતે બરાબર મિક્સ કરી અને સ્મૂથ ટેક્સચર તૈયાર કરી લેવાનું છે। બરાબર મિક્સ થતાં જ તેમાં એડ કરું છું 1 ટેબલસ્પૂન જેટલું કેપ્સિકમ, જેને મેં નાના ટુકડામાં કટ કરી લીધું છે। 1 ટેબલસ્પૂન જેટલું ગાજર, સાથે 1 ટેબલસ્પૂન જેટલી લીલી મકાઈ લીધી છે, જેને બાફી લીધી છે, તેમજ 1 ટેબલસ્પૂન જેટલા કાંદા। હવે તેમાં એડ કરું છું 1/4 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, 1/4 ટીસ્પૂન મરી પાવડર, તેમજ ચપટી મીઠું એડ કરું છું। અહીં જે ચાટ મસાલો એડ કરેલ છે તે સોલ્ટી છે, માટે મીઠું થોડું ઓછું લીધું છે। હવે આ બધું જ સારી રીતે મિક્સ કરીશું। અહીં ટેસ્ટ વેરિએશન માટે તમે મેયોનીઝ પણ એડ કરી શકો છો। અહીંયા દહીં અને શાકભાજીનું આ મિશ્રણ બનીને તૈયાર છે। નેક્સ્ટ પ્રોસેસ માટે મેં અહીં 4 સ્લાઇસ બ્રેડ લીધી છે। સૌ પ્રથમ આ બ્રેડની કિનારીઓ કટ કરીશું। કિનારીઓ કટ કરવાથી આ સેન્ડવિચનો લુક સરસ ટેમ્પટિંગ આવે છે। આ સેન્ડવિચમાં થોડી તીખાશ માટે એડ કરું છું 1/2 ટેબલસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ, જેના બદલે તમે બારીક કાપેલું લીલું મરચું પણ અહીં લઈ શકો છો। મિક્સ થતાં જ તૈયાર કરેલું સ્ટફિંગ બ્રેડ પર સ્પ્રેડ કરીશું। બ્રેડની સ્લાઇસ પર પણ તમે મેયોનીઝ લગાડી શકો છો। બાકીની બ્રેડ સ્લાઇસને આના પર કવર કરીશું। બરાબર સેટ કરી અને કટ કરીશું। અને તમે ટ્રાયેંગલ કે રેક્ટેંગલ શેપમાં કટ કરી શકો છો। અહીં ચટપટ બનતી સ્વાદિષ્ટ એવી દહીં સેન્ડવિચ બનીને તૈયાર છે। રેગ્યુલર સેન્ડવિચ તો ઘરમાં અવારનવાર બનતી જ હોય છે, ક્યારેક તમે આ રીતે બનાવજો। તેમજ દહીં સેન્ડવિચ બનાવવાની મારી આ રીત સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। ફરી મળીશું નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।